नमस्कार विद्यार्थी मित्रों, धोरण 10 विज्ञान में भौतिक विज्ञान विभाग में चेप्टर नंबर 10 नो आज लेक्चर छे मित्रों 15। आज ना लेक्चर में लेंस विषय टोटली आप अभ्यास करी छे। गोल्य लेंस माटे संज्ञा प्रणाली, लेंस नो सूत्र मोटावणी अने लेंस नो पाग जे छेल्लो टॉपिक छे एना विषे आप अभ्यास करी छे। चलो मित्रों समझो, गोल्य लेंस माटे संज्ञा प्रणाली संज्ञा प्रणाली तमने समझाई थी एना एज छे, कोई अलग छे नहीं। चलो मित्रों अहीं समझो, एक सीम्पल आपणे कार्टेशियन यम पद्धति आपणे जोई गया छे। आ रीते धारो के आ एक्स अक्ष होय छे, डाबी बाजु एक्स डेश वाय डेश अने वाय आ रीते लईए छे अने वच्चे उगम बिंदु ओ। हवे तमारे लेंस नी अंदर बे लेंस छे, बहिगोर अने अंतर्गो। जो बहिगोर लेंस होय तो आ रीते आपणे लईए छे, बहिगोर लेंस एना ऑप्टिकल केंद्र कई जगह मित्रों सेट थाय एना उगम बिंदु ऊपर। हवे एज रीते लईए मित्रों, अहीया बीजू लईए छे क्यूं तो देखजो, अहीया ऑप्टिकल केंद्र कीधु, एनी साथे आपणे कई लेंस नी वात करीए, अंतर्गो लेंस। तो अंतर्गो लेंस लईए तो एमां आ रीते हशे मित्रों, डॉटेड वडे दोरुं छुं तो समझवा माटे, बे भेगा ज बताऊं छुं। डॉटेड ए अंतर्गो छे, डार्क छे बहिर्गो छे। आ रीते एमय केन्द्र कोना ऊपर, उगम बिंदु ऊपर संपात थवुं जोईए। वस्तु हमेशा डाबी तरफ होय छे, जमणी तरफना अंतने केवा होय मित्रों, धन होय। जमणी तरफना अंत केवा लेवाय, प्लस। डाबी तरफना अंत केवा लेवाय मित्रों, माइनस। जमणी तरफना अंतर केवा लेवाय मित्रों, प्लस। हवे बीजी वस्तु समजो, आ तो अंतर नी वात करी, ए रीते धारो के कोई वस्तु ऊपर तरफ होय, ઉપરની અક્ષ હોય ઉપર તરફ, તો પણ એને કેવા લેવા મિત્રો, ધન। નીચે તરફ હોય તો શું લેવા મિત્રો, ઋણ લેવા। તો આ થઈ ગઈ આપણી સંજ્ઞા પ્રણાલી। અહીંયા બે પ્રકાર છે, બહિર્ગોર અને અંતર્ગો। અહીંયા દેખજો મિત્રો, શોર્ટમાં લખું છું, બહિર્ગોર લેસ અંતર્ગો લેસ, બે લેન્સ છે આપણા જોડે મિત્રો, બહિર્ગો અને અંતર્ગો। આ થઈ ગયા બે લેન્સ, અને જુદા જુદા મૂલ્યોની વાત કરું, પહેલું કેન્દ્ર લંબાઈ મિત્રો, કેન્દ્ર લંબાઈ। બહિર્ગો લેન્સમાં કિરણો કેન્દ્રિત થતા હોવાથી જમણી તરફ મળે છે, માટે એને ધન કેન્દ્ર લંબાઈ પ્લસ એફ લેવાય છે। જ્યારે અંતર્ગોળમાં વી કેન્દ્રિત થાય છે એટલે ડાબી તરફ મળે છે, માઇનસ એફ। આ કેન્દ્ર લંબાઈની વાત કરી, ત્યાર પછી વસ્તુ અંતર, વસ્તુ હંમેશા ડાબી તરફ હોય એટલે માઇનસ યુ લેવું, વસ્તુ કઈ બાજુ, માઇનસ યુ। ત્યારે પ્રતિબિંબ અંતર, પ્રતિબિંબ અંતર એટલે પ્રતિબિંબ દેખજો, બહિર્ગોર હોય બહિર્ગોર તો આ બાજુ જમણી તરફ મળે મોટા ભાગે, એટલે પ્લસ બી લેવાય। અંતર્ગોળ હોય તેનું પ્રતિબિંબ ડાબી તરફ તો માઇનસ બી લેવાય, આટલું યાદ રાખો, ક્લિયર મિત્રો। ચલો એ જ રીતે લઈએ આગળ, એની ઊંચાઈની વાત કરો, વસ્તુ ઊંચાઈ બંનેમાં કેવી હોય મિત્રો, પ્લસ એચ, કારણ કે એ અક્ષની ઉપર જ ગોઠવવામાં આવે છે। જ્યારે પ્રતિબિંબ ઊંચાઈ પ્રતિબિંબ ઊંચાઈ દેખો, બહિર્ગોળ લેસ મૂકે તો એમાં કેવું મળે છે, પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું, ઉલટું એટલે માઇનસ એચ ડેશ થશે, બરોબર। ફક્ત એક છેલ્લી ઘટનામાં તો આભાસી અને ચતુ, જ્યારે અંતર્ગોળ લેસમાં આભાસી ચતુ અને સીધું મળે એટલે એમાં પ્લસ એચ ડેશ થાય, એમાં શું થાય, પ્લસ એચ ડેશ। તો આ બધી જુદી જુદી સંજ્ઞા પ્રણાલી છે, ફક્ત
છેલ્લી ઘટનામાં પરિબળમાં જુદું હોય છે એટલે ખાસ ધ્યાન રાખજો એમાં બદલે જશે એમાં પ્લસ આવા બાસી અને ચત્તો તો પ્લસ એચડે જ લેવાય છે બાકીની ઘટનામાં આ રીતે તમે સંજ્ઞા પ્રણાલીનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ તો આ રીતે લખી તમારા નોટબુકની અંદર ચો ટેક્સ્ટબુકમાં શબ્દોમાં સમજૂતી છે તો એને ધ્યાનથી અભ્યાસ કરવો મિત્રો ચલો આગળ જઈએ લેસનું સમીકરણ લેસનું સમીકરણ લેસમાં અંતઃભરો કે બાહ્યભરો બંને માટે સમીકરણ કોમન છે દેખજો 1/b - 1/u = 1/m આ આપણું સમીકરણ છે એના અંદર આવતા દરેક પદ વિશે તમને ખબર હોવી જોઈએ જ્યાં u શું છે તો વસ્તુ અંતર છે મિત્રો એ રીતે v શું છે તો પ્રતિબિંબ અંતર છે f શું છે केंद्र लंबाई से लेंस नी केंद्र लंबाई जारे पर समीकरण में आपने उपयोग करिए मित्रों त्यारे खास ध्यान रखना हमने संज्ञा प्रणाली में आपने उपयोग करवो पड़े छे आम वस्तु अंतर शोधवानो पूछा तो एने करता बनाओ प्रतिबिंब अंतर के तो एने करता बनाओ केंद्र लंबाई के तो एने करता बनाओ जे शोधवानो के एने करता बनाओ आना केटलाक एग्जांपल आपने आगळना लेक्चर में अभ्यास करीशु मित्रों चलो देखिए आ तो लेंसना समीकरण की बात करी तो आ रीते अरीसा नु जे समीकरण तो अरीसा में ये प्लस हतो आटलु याद रखो 1/v + 1/u = 1/m अहीं फरक शुं आवे माइनस आवे आटलु याद रखो चलो हवे देखजो एनी मोटावणी नी बात करी रह्या छे मित्रों तो देखजो मोटावणी में शुं थाय छे चलो देखजो मोटावणी जोईए चलो देखजो एना अंदर मोटावणी में शुं छे मोटावणी नी संज्ञा m વડે દર્શાવી છે તો મોટવણી નું સમીકરણ યાદ રાખજો મિત્રો મોટવણી m = h'/h h' એટલે શું છે મિત્રો પ્રતિબિંબની ઊંચાઈ પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈના પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને મોટવણી કહીએ છીએ એ અરીસા માટે કોમન હતું લેસ માટે પણ મિત્રો કોમન છે ત્યાર પછી એના વસ્તુ સાથે સંબંધ કહીએ તો એમાં આ રીતે છે મિત્રો m' h'/h v/u v એટલે શું કહેવા કે હોય તો યાદ રાખવા માટે પ્રતિબિંબનું અંતર ભાગ્યા वस्तु अंतर नो गुणोत्तर दर्शावे वस्तु नो अंतर ए बन्ने नो गुणोत्तर दर्शावे एने पण मोटावणी कहे छे आपणे याद राखवानुं छे मित्रो आ m = h'/h = v/u एनो उपयोग करी तमे सादुरूप आपी मोटावणी शोधी शको छो वस्तु अंतर अने प्रतिबिंब अंतर तो एना परथी ए शोधी शकाय ऊंचाई परथी ए शोधी शको छो क्लियर तो आ मोटावणी थई गई તો મોટવણી માં ખાસ ધ્યાન રાખજો અરીસાની અંદર એક જ ફરક હતો મિત્રો જેમ અહીંયા પ્લસ માઇનસ તો પ્લસ થાય છે સમીકરણમાં લેસના અને અરીસામાં એમ અહીંયા મોટવણી માં અહીંયા માઇનસ હતું અરીસામાં આટલું યાદ રાખો અહીંયા શું હતું માઇનસ વી અપોન યુ હતા ક્લિયર મિત્રો તો આપણે કોની વાત કરી મોટવણી તો આ રીતે મોટવણીનો તમે ઉપયોગ કરી અને એના વિશે આપણે સમજાવી શકીએ છીએ જુદી જુદી જગ્યાએ મોટવણીનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ ક્લિયર મિત્રો ખ્યાલ આવી ગયો દરેકના કોઈને તકલીફ હોય તમે પૂછી શકો છો બંને સમીકરણનો ઉપયોગ કરી શકાય હવે એના અંદર ધ્યાન રાખજો આ ઊંચાઈના આ રીતે તમે ગુણોત્તર અહીંયાથી લઈને તમે કહી શકો છો અહીંયા મોટવણી કેવી મળશે બાયગોરમાં h'/h કરશો એટલે માઇનસ અહીંયા કરશો કેવી મળશે પ્લસ એ રીતે અહીંયા માઇનસ યુ વી કરો તો એક અંશ મળે પ્લસ એટલે અંતઃભૂ લેસની મોટવણી કેવી આવે મિત્રો પ્લસ બાયગો લેસની મોટા ભાગે મોટવણી કેવી આવશે તો માઇનસ આવશે તમે જોઈ શકો છો યુ અને વી નો ગુણોત્તર કરો એચ અને એચ ડેજ નો કરો તો એની સાથે મેચ થાય ક્લિયર શોર્ટમાં એમસીક્યુ માટે યાદ રાખજો નોંધ કેવું છું બાહ્યગો લેન્સની મોટવણી એ કેવી મળશે મિત્રો ઋણ હોય છે કેવી હોય છે ઋણ જ્યારે અંતઃભૂ લેસ મોટવણી એમ કેવી મળશે ધ તો એને શું કહીએ આપણે પ્લસ
પછી બીજો શબ્દ યાદ કરજો બાયગો લેન્સ ને શું કહેવાય બાયગો લેન્સ એને અભિસારી લેન્સ કહેવાય છે કયો લેન્સ કહેવાય અભિસારી કોઈ જગ્યાએ આ શબ્દોનો યુઝ થાય તો ખબર હોવી જોઈએ એ રીતે અંતર્ગો લેન્સ એને કયો લેન્સ કહેવાય મિત્રો અભિસારી લેન્સ અભિસારી એટલે છૂટા પડતા હોતી આમાં ભેગા થતા ક્લિયર મિત્રો તો હવે આપણે જોઈએ છે આગળ અહીંયા તમને લેન્સનું સમીકરણ અને મોટવણી વિશે સમજાય હવે લેન્સના પાવર વિશે લેન્સનો પાવર એટલે કિરણોને કેન્દ્રિત અને વિકેન્દ્રિત કરવાની જે ક્ષમતા ધરાવે છે એને લેન્સનો પાવર કહે છે હવે લેન્સના પાવરમાં કિરણોને કેન્દ્રિત એટલે અભિસારી અને અપસારી કરવાના મતલબ કિરણોને અભિસરણ અને અપસરણ કરવાના માટેના જે પાવર હોય છે એને લેન્સનો પાવર કહે છે કિરણોને કેન્દ્રિત કરવા હવે એક્ઝામ્પલ તરીકે ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા હોય સોરી ટૂંકી કેન્દ્ર લંબાઈ ધરાવતા ટૂંકી કેન્દ્ર લંબાઈ કહે એટલે કેવું હોય વક્રતા એની વધારે હોય તો કિરણો બાયગો લેન્સમાં કિરણો કેવા થાય ઝડપથી કેન્દ્રિત ભેગા થાય કેવા થાય ઝડપથી વધારે વાંકા વળે છે અને ભેગા થાય કયા લેન્સમાં યાદ રાખજો ટૂંકી કેન્દ્ર લંબાઈ ધરાવતા બાયગો લેન્સની અંદર કિરણો ઝડપથી કેન્દ્રિત થાય છે અને જે મોટી કેન્દ્ર લંબાઈ ધરાવતા તેમાં કિરણો ઝડપથી કેન્દ્રિત થતા નથી મોટા વાંકા વળતા નથી એટલે એના માટે પાવર કોનો વધારે હોય તો ટૂંકી કેન્દ્ર લંબાઈ ધરાવતા હોય એફ જેનો નાનો એનો પાવર મોટો કહીશ કે મિત્રો તો આ યાદ રાખજો એવું અપસારી મતલબ કે અપસારી લેન્સમાં પણ હોય અપસારી લેન્સમાં ઊંટું હશે ટૂંકી કેન્દ્ર લંબાઈ ધરાવતા કિરણોમાં વિકેન્દ્રિત કરવાની ક્ષમતા કેવી હોય વધારે મોટી કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગો લેન્સમાં કિરણોને વિકેન્દ્રિત કરવાની ક્ષમતા કેવી હોય ઓછી કારણ કે એમાં થોડા ઓછા થાય કે દૂર મળે એટલે એના કારણે પાવરને પી વડે દર્શાવીએ લેન્સના પાવરને સાડા વડે દર્શાવીએ છીએ લેન્સનો પાવર એની સંજ્ઞા આપણે શું કહીએ છીએ મિત્રો પી વડે દર્શાવીએ એનું સમીકરણ પી બરાબર વન અપોન એફ કહીએ છીએ કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે કેન્દ્ર લંબાઈના વ્યસ્તને શું કહેવાય લેન્સનો પાવર આવા એમસીક્યુ પૂછાશે એટલે ધ્યાન રાખજો ખાસ પાવરનો એકમ લેન્સના પાવરનો એકમ ડાયોપ્ટર કહે છે જેને કેપિટલ ડી મળી જશે એનો બીજો એકમ કેવો હોય તો મીટર ઇન્વર્સ પણ કહેવાય મિત્રો શું કહેવાય મીટર ઇન્વર્સ કે જે એફ લઈએ છે કેન્દ્ર લંબાઈ એફ નો એકમ એફ હંમેશા તમારે મીટરમાં લેવા પડે છે એટલે એને ઉપર લઈ જાવ એટલે મીટર માઇનસ માટે કહેવાય એક ડાયોપ્ટર બરાબર એક મીટર ઇન્વર્સ કહેવાય એક ડાયોપ્ટર બરાબર શું થાય એક મીટર ઇન્વર્સ એટલે તમને ખબર હોવી જોઈએ એક મીટરના સેન્ટીમીટર કેટલા આ યાદ હોવું જોઈએ એક મીટર હોય તો એના સેન્ટીમીટર કેટલા થાય 100 સેન્ટીમીટર તો એક સેન્ટીમીટર બરાબર કેટલા મીટર થાય મિત્રો એ ખબર હોવી જોઈએ 0.01 મીટર આ બે શબ્દ યાદ હોવા જોઈએ 10માં કારણ કે તમને કેન્દ્ર લંબાઈ સેન્ટીમીટરમાં આપીએ છે અને તમારો પાવર શોધવાનો ત્યારે તમારે એને સામા કન્વર્ટ કરવા પડે મીટરમાં પછી જવાબ લાવી શકાય સીધો ભાગાકાર કરીને જવાબ ના લાવી શકાય એટલે ખાસ ધ્યાને જો મીટરમાં કન્વર્ટ કર્યા પછી તમે સમીકરણમાં મૂકી શકો છો કેન્દ્ર લંબાઈ આપી હોય ધારો કે પાવર આપ્યો હોય તો તમે જવાબ લાવો છો સામા આવશે મિત્રો મીટરમાં આવશે તો એનું કન્વર્ઝન તમારા સેન્ટીમીટરમાં એ ઓપ્શન આપેલા હોય એટલે ખાસ ધ્યાન રાખો ક્લિયર તો આ હતા તમારા લેન્સના પાવરની વાત કરી પરંતુ ઓપ્ટિશિયન જે હોય છે ઓપ્ટિશિયન આંખના નંબર ચેક કરનાર ઓપ્ટિશિયન મતલબ આંખના નંબર જે ચેક કરે છે એ વ્યક્તિને જે કાર્ડ જે બનાવીને આપે છે એ કાર્ડમાં ડી શબ્દ લખ્યો હોય છે આંખના નંબરને શું લખ્યો હોય ડી એક્ઝામ્પલ તરીકે આ રીતે લખે છે કે જોવા પ્લસ 2D આવું લખ્યું 2.0D ચલો ને આખું લખ્યું 2.0D તો આ તમને શું આપ્યું છે પાવર તો આ કેટલી કેન્દ્ર લંબાઈનો લેન્સ અહીંયા વાપર્યો છે મિત્રો તો જે આ રીતે શોધવાનું એફ બરાબર 1/p 1/2 1/2 એટલે પ્લસ 2/0.5 મીટર ઇન્વર્સ કે
0.5 मीटर आटली केन्द्र लंबाई सेंटीमीटर करवा दो एक मीटर ना सेंटीमीटर के तो सौ सौ वडे गुणी का सौ वडे गुण पॉइंट पांच गुणिया सौ पांच भाग्य दस गुणिया सौ एक जीरो उड़ी गया पचास सेंटीमीटर कहवा शू कह पचास सेंटीमीटर प्लस केन्द्र लंबाई धराव तो क्यों लेंस वपराय याद करो ये प्लस केन्द्र लंबाई चलो चेक कर क्यों आवश्यक मित्रों बहिगोर लेंस माटे कही सकते प्लस केन्द्र लंबाई हो तो क्या लेंस नो उपयोग थाय बहिगोर लेंस वापरी छे જે નહીં કે આંખના નંબર ચેક કરે છે પ્લસ હોય તમને ખબર પડી જો કે ભાઈ કોઈ લેસ નો એના અંદર ઉપયોગ થતો હોય અને માઇનસ હોય તો કોનો ઉપયોગ થાય અંતર્ગોળ લેસ નો ચલો એવો બીજો એક એક્ઝામ્પલ લઈએ એટલે તમને થોડો આઈડિયા આવે મિત્રો માઇનસ 2.5 ડી લઈએ છો આટલો પાવર છે તો આની કેન્દ્ર લંબાઈ કેટલી ચલો એફ બરાબર 1/2 માઇનસ છે તો માઇનસ 1/2.5 चलो सादु रूप दस भाग्या तो माइनस पच्चीस ते दस मनसो उधार पांच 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 के सादु रूप आप भागना चले जीरो पॉइंट वीस पांच चौक वीस चार मीटर आटली केन्द्र लंबाई थे माइनस सेंटीमीटर कर तो माइनस चालीस सेंटीमीटर કેટલા સેન્ટીમીટર થયા માઇનસ ચાલીસ સેન્ટીમીટર હવે માઇનસ આવે તો કયું કહેવાય દેખો અંતર્ગોળ લેન્સ મિત્રો કયું લેન્સ કહેવાય અંતર્ગોળ લેન્સ નો ઉપયોગ થાય છે ક્લિયર ખ્યાલ આવી ગયો મિત્રો તો આ રીતે તમને કોઈ પણ પૂછાય ઉલટું પૂછાય ધારો કેમ કે 50 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતો લેન્સ છે તેનો પાવર કેટલો તો સેન્ટીમીટર ના મીટર કરો 0.5 મીટર તો એફ પી બરાબર 1/f थियरी नो भाग आखो संपूर्ण फिनिश थयो स्वाध्याय घरे गणवानुं स्वाध्याय प्रश्न आपे नोटबुक में अवश्य लखवानुं બરોબર કારણ કે તમારે જે માર્કિંગ હોય છે અમુક બુકનું નોટબુકનું માર્કિંગ હોય છે એટલે નોટબુક વ્યવસ્થિત અવશ્ય બનાવવાની પ્રશ્નો લખી જવાબ લખવાના છે મિત્રો એટલે ખાસ સ્વાધ્યાયની નોટબુક અવશ્ય બનાવવાની છે બરોબર વિજ્ઞાનની નોટબુક હોય એમાં ફિઝિક્સ વિભાગ પાડી અને એના અંદર ચેપ્ટર નંબર 10 નો એક્સરસાઇઝ તમારે લખી કાઢવી જ્યારે પણ સ્કૂલો ચાલુ થશે ત્યારે ચોપડા ચેક કરવામાં આવશે લખેલા હશે એમના માર્ક્સ સારા મળશે લખ્યા નહીં હોય એમના માર્ક્સ ઓછા મળશે અને દરેક વિડીયોનો અભ્યાસ કરવો કોઈ રહી ગયા હોય તો આગળથી પણ વિડીયો તમે જોઈ શકો છો મિત્રો ક્લિયર આ બોર્ડમાં લખ્યું એટલું નથી લખવાનું તમારા ટેક્સ્ટ બુક પ્રમાણે લખવાનું આ તો મેં એકલા જરૂરિયાતના અમુક શબ્દો મૌખિક બોલ્યા છે તમને પ્રેક્ટિસ માટે જે જરૂરિયાત છે એટલું સમજાવ્યું છે ક્લિયર તો આટલા સુધી મિત્રો રાખીશું ઘરે પ્રેક્ટિસ કરજો હજી છેલ્લા લેક્ચરમાં બે ઉદાહરણ લેવાના બાકી છે એ પણ આપણે લઈ લઈશું મિત્રો તો થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો